નથી. જન્મ દેવા વાળા બાપ વસુદેવજી એને પડતા મૂક્યા, જશોદાજીને સંભાળી લીધા. નંદ બાબાના આંગણે રહ્યા, પણ જન્મ દેવા વાળા મા બાપ એ જેલમાં પડ્યા રહ્યા. જે કુળમાં જન્મ્યા હતા એ કુળ એક તરફ પડ્યું રહ્યું અને પોતે ગોવાળિયાના ભેગા આવીને બેસી ગયા. જેને કોઈ દી પોતાનાને મહત્વ ના આપ્યું. અને ભીષ્મ હંમેશા પોતાનાની વાહે જ આખી જિંદગી ખેંચાતા જ રહ્યા. આ પોતાનાથી અડગો રહ્યો અને આ પોતાનામાં ઓતપ્રોત રહ્યો. બસ આ જીવાત્મા પરમાત્માનો ભેદ, આ એટલો જ ભેદ. બાકી ભીષ્મ પૂરેપૂરા કૃષ્ણની સમાન હતા. ભીષ્મ એવા ભાવથી પરમાત્માના ચરણારવિંદમાં સ્તુતિ કરીશ અને ભાવપૂર્વક સ્તુતિ ગાતા ગાતા જોયું કે હવે અંતકાળ પાસે આવી ગયો. યોગ સિદ્ધ પુરુષ છે, એકલા વીર પુરુષ છે એવી વાત નથી. એ બરાબર ઉત્તરાયણના સૂર્ય થયા જોયું કે હવે મૃત્યુ માટેનો શુભ કાળ આવી ગયો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં મૃત્યુની ગતિ બતાડી છે. દક્ષિણાયનમાં મૃત્યુ થાય એની ગતિ કેવી, ઉત્તરાયણમાં મૃત્યુ થાય એની ગતિ કેવી. ભગવદ્ ગીતામાં તો બહુ સુંદર એની સ્પષ્ટતા છે. એ ઉત્તરાયણ વ્રત સૂર્ય થયા, મૃત્યુની વેળા આવી, પ્રાણને નાભીમાંથી ઉચક્યા, નાભીમાંથી ખેંચી વક્ષમાં લાવ્યા, વક્ષમાંથી કંઠમાં લાવ્યા, કંઠમાંથી બ્રહ્મરંધ્રમાં લાવ્યા. આમ બહુ સહજતાથી સરળતાથી પરમાત્મામાં એક વ્રત ઇન્દ્રિયોને કરી અને એ બ્રહ્મરંધ્રમાંથી પ્રાણપુંજને ત્યાગ્યું. એક તેજનું ઉંબાડિયું ભીષ્મમાંથી નીકળ્યું છે અને પરમાત્માના ચરણારવિંદની ગતિને પ્રાપ્ત થયું છે. ભીષ્મને પ્રાણ ત્યાગવામાં જરાય પરિશ્રમ નથી પડ્યો. આપ જુઓ, ભીષ્મદાદાને જરાય પરિશ્રમ નથી પડ્યો. પ્રાણ તો એટલા આમ સરળતાથી કાઢીને ઈશ્વરના ચરણમાં મૂકી દીધા. ઉપમા આપી છે, ઉપમા પણ કેવી સુંદર આપી કે માખણનો પિંડો હોય અને માખણના પિંડાની વચમાં કોઈ બેન દીકરીના માથાનો મોટો બધો વાળ, લાંબો વાળ, એ માનો કે એ માખણના પિંડામાં અટવાઈ ગયો હોય અને તમે એ વાળનું આ મુખ ભાગ, ઉપરનો ભાગ આમ આંગળીને અંગૂઠા વચ્ચે પકડી લ્યો અને પછી વાળને આમ ખેંચતા જાઓ તો માખણના પિંડામાંથી એ વાળ આમ લસરતો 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 આખો બહાર નીકળી જાય. માખણના પિંડામાંથી વાળને ખેંચી લેતા જેમ સમય ન લાગે એમ ભીષ્મને નાભીમાંથી પ્રાણને ખેંચી બ્રહ્મરંધ્ર દ્વારા પરમાત્માના ચરણારવિંદ સુધી પહોંચાડવામાં કોઈ પરિશ્રમ ન પડ્યો. પણ એ ભક્ત પુરુષ છે, ભક્તને પ્રાણ ત્યાગવામાં પરિશ્રમ ન પડે. જ્યારે સંસારીને તો કે સંસારીના પ્રાણ એમ જલ્દી ન નીકળ્યો અને સંસારીના પ્રાણ નીકળે ત્યાં માખણનો પિંડો નથી કહ્યું, ત્યાં ઉપમા આપી છે કે છાણનો ગોળો હોય, અડધો લીલો ને અડધો સૂકો, અને એમાં કોઈ બેન દીકરીના માથાનો વાળ અટવાઈ ગયો હોય અને એ વાળ તમે ખેંચો છે, થોડોક ખેંચો એટલે વળી તૂટે, વળી પાછો ખેંચો એટલે વળી થોડોક નીકળીને તૂટે, એમ 3-4 વાર ખેંચો ને ત્યાં આખો વાર નીકળે. સંસારીના પ્રાણ જલ્દી ન નીકળે. એકાદ હુમલો આવે ને વળી પાછા થાગડ થીગડ થાય ને વળી પાછો બીજો હુમલો આવે ને જે ત્રીજો હુમલો આવે ને ત્યાં પૂર્ણાવતી થાય. સંસારીના પ્રાણ જલ્દી ન નીકળે. જ્યારે ભક્ત પુરુષને પ્રાણ ત્યાગવામાં ભક્તનું મૃત્યુ કહેશે, એનું મૃત્યુ કહી દેશે કે કેવા હતા. ભીષ્મનું મૃત્યુ જોવા પરમાત્માના ચરણારવિંદની ગતિને જ્યારે પ્રાપ્ત થયા, ધર્મરાજ શોકાતુર થઈ ગયા હતા. ધર્મ પુરુષ છે. આજ યુધિષ્ઠિર રડી પડ્યા છે. આજ યુધિષ્ઠિર બોલ્યા છે કે સાચા અર્થમાં આજે હું છત્ર વિનાનો થયો. ભીષ્મ દાદા ગમે એવા હતા પણ મારા માથાનું છત્ર હતા. અમારા ઉપર જે વડીલ તરીકેના વડલાની છાયા હતી એ છાયાથી આજ અમે વંચિત થઈ ગયા. ધર્મરાજ બહુ શોકાતુર થયા હતા. પરમાત્માએ એ જ વખતે ધર્મરાજને રાજમહેલમાં મોકલી દીધા છે. રાજકુલની એક મર્યાદા છે કે રાજગાદી ઉપર બેઠેલો રાજવી એ કોઈની અંતિમ ક્રિયામાં ભાગ ન લઈ શકે. એ ધર્મરાજને રાજમહેલમાં મોકલ્યા. બાકીના 4 ભાઈઓ ભીમસેન, અર્જુન, નકુલ, સહદેવ, 5મા દ્વારકાના નાથ, આમણે બધાએ ભેગા મળી અને ભીષ્મની ઉત્તર ક્રિયા કરી. ભીષ્મની ઉત્તર ક્રિયા કરી અને પછી ભગવાન રાજ્યમાં પધાર્યા.
ભીષ્મ દાદા પાસેથી માર્ગદર્શન મેળવી અને ધર્મરાજે રાજ્ય શરૂ કર્યું. અને હવે ભગવાને વિદાય માંગી. હવે પરમાત્માએ વિદાય માંગી છે કે હવે મને વિદાય આપો. પાછા રથમાં બિરાજ્યા. આવજો આવજો, પધારજો પધારજો થવા લાગ્યું. અને વિદાય લઈ અને ભગવાન પાંડવોના આંગણેથી વિજય કરે છે. સૂતજી આગળ કથા શરૂ કરે છે. આનર્તાન સૌપવ્રજ્ય શ્રદ્ધાન જનપદાન સ્વકાન દધમૌ દરવરમ તેષામ વિષાદમ સમયન્નિવ. આનર્તાદી દેશોને વટાવતો વટાવતો પરમાત્માનો રથ જ્યારે દ્વારિકામાં આવ્યો છે, ભગવાન જ્યારે દ્વારિકામાં પધાર્યા, દ્વારિકાના પાદરમાં જેવો રથ આવ્યો, ભગવાને દારૂકને કહ્યું છે કે હમણાં રોકાઈ જાઓ, હમણાં રોકાઈ જાઓ. દારૂક રોકાઈ ગયા. ભગવાને સીધે સીધો દ્વારિકામાં રથને પ્રવેશ નથી કરાવ્યો, રોકી દીધા છે. શ્રીહસ્તમાં જે શંખ હતો, દધમૌ દરવરમ તેષામ, અને એ શંખનો નાદ કર્યો. શંખનો નાદ કરી અને દ્વારિકાવાસીઓને વધાઈ આપી કે હું આવ્યો છું. વિષાદમ સમયન્નિવ. અને એ શંખનાદ જ્યાં દ્વારિકાવાસીઓએ સાંભળો, એના હૃદયનો બધો વિષાદ ક્યાં ચાલ્યો ગયો એ ખબર ન પડી. બધાને વધાઈ મળી ગઈ કે પ્રભુ પધાર્યા છે. પછી ધીરે ધીરે રથ દ્વારિકામાં પ્રવેશે છે. એક અધ્યાય સૂતજીએ બહુ સુંદર રીતે અહીંયા દ્વારિકા લીલાનો વર્ણન કર્યો છે. દ્વારિકાવાસીઓ રસ્તાની બે બાજુ આવીને ઉભા રહી ગયા છે. દ્વારકાધીશ, દ્વારકાનાથનો રથ એ મધ્યમાંથી ચાલ્યો આવે છે. અને દ્વારિકાધીશ પ્રભુ દ્વારિકાના નાથ છે, દ્વારકાના ધણી છે. એ ગરડા યાદવો સામા આવ્યા એટલે ભગવાન બધાને વંદન કરતા જાય છે. ગરડાઓને પણ આનંદ થયો કે જો ધણી હોવા છતાં આ દીકરો અમારા વડવાઓની, વડીલોની અમાન્ય કેટલી રાખી છે. બધાને વંદન કરતા જાય. પોતાના જેવડા હતા એની સામે ભગવાન મલકાયા છે, હસીને સમાચાર પૂછ્યા છે. જે ભગવાનથી અવસ્થામાં નાના હતા એ બધા આવીને પ્રભુને વંદન કરે છે. વંદન કરે છે તો ભગવાન એને પણ કુશલ સમાચાર પૂછે છે. એ દ્વારકાનો રાજા નથી, દ્વારકાનો નાથ છે, દ્વારકાનો ધણી છે. દરેક ઉપર પરમાત્માની દ્રષ્ટિ જાય છે. બધા દ્વારિકાવાસીઓ ઉપર જ્યારે કૃપા દ્રષ્ટિ કરતા કરતા પ્રભુ જવા લાગ્યા, દ્વારિકાવાસીઓ બોલ્યા છે, હે ઈશ્વર, અહો સનાથ ભવતાસ્મયદ્વયમ. આજે અમે સનાથ થઈ ગયા. આપ જ્યારે અમારી વચમાં નહોતા ત્યારે અમે અનાથ જેવા થઈ ગયા હતા. અને આપ અમારા રાજા નથી. ત્વમેવ માતા સુરત પતિ પિતા ત્વમ સદગુરુ ન પરમંચ દૈવતમ. અમારા માતા પિતા, અમારા ગુરુ, અમારું ભાગ્ય, અમારા મિત્ર, આપ તો અમારું સર્વસ્વ છો. દ્વારિકાવાસીઓ પરમાત્માના ચરણારવિંદમાં સ્તુતિ કરી રહ્યા છે. અને ભગવાનના રથને હંકારતા હંકારતા દારૂક સારથી બરાબર રાજાધિરાજ દ્વારિકાધીશ પ્રભુના મંદિર પાસે રથને લાવે છે. મંદિર પાસે રથ આવ્યો ત્યારે હવે જો સૂતજીની ચતુરાઈ, સૂતજી કહે છે કે અત્યાર સુધી તો ગામનો ધણી ગામમાં આવતો હતો, હવે ઘરનો ધણી ઘરમાં આવી રહ્યો છે. હવે ઘરધણી ઘરમાં આવ્યા છે. હવે ગ્રસ્થ જીવનની કથા છે કે ભગવાન જેવા ઘરમાં પ્રવેશ્યા છે. ઘરમાં જયારે પ્રવેશ્યા છે ત્યારે પહેલવેલા ભગવાન ક્યાં પધાર્યા? તો ભાગવતમાં વ્યાસજી લખે છે, પ્રવિષ્ટસ્તુ ગ્રહમ પિત્રો પરિસ્વક્ત સ્વમાતૃભી. પહેલવેલા પોતાના માતા પિતા જ્યાં બિરાજતા હતા, વસુદેવ દેવકી, ત્યાં જઈને માતા પિતાના ચરણમાં વંદન કર્યા. અને વ્યાસજી લખે છે, વવંદે શિરસા સપ્ત દેવકી પ્રમુખા મુદા. ભગવાનને એક માં નહોતી. ભાગવત આપણને જ્ઞાન કરાવે કે ભગવાનને 7 માં છે. વસુદેવજીને 7 પત્નીઓ છે. દેવકી સિવાયની બીજી 6 કંસરાજાની બહેનોને વસુદેવજી પરણ્યા છે. ભગવાનને કુલ 7 માં છે. આજ વ્યાસજી પ્રથમ સ્કંદમાં આ વાતની સ્પષ્ટતા કરે, વવંદે શિરસા સપ્ત દેવકી પ્રમુખા મુદા. દેવકી, રોહિણી અને એ સિવાયની બીજી 5, એમ 7 માતાઓના ચરણમાં જઈને વંદન કર્યા છે. દેવકી માં તો દ્વારકાના નાથને જોઈ અને દેવકી માં બોલ્યા છે, અરે દીકરા, આટલા બધા દિવસ તો અમને યુગ જેવા લાગ્યા છે.
માતા પિતાના ચરણમાં વંદન કર્યા, માતા પિતાના આશીર્વાદ લીધા અને પછી ભગવાન પોતાના પટરાણીઓ પાસે જાય છે. હવે વ્યાસજી લખે છે, પ્રાસાદા યત્ર પત્નીનામ સહસ્રાણી ચ 16. અને ભગવાનને પટરાણી કઈ એક બે તો હતા નહીં, 16,000. બહુ સુંદર છે આ અધ્યાય. પેલા રૂકમિણીજી આવીને બધા પટરાણીઓને કહી ગયા હતા, જો દ્વારિકાધીશ પ્રભુ પધાર્યા, જલ્દી બધા પટરાણીઓ તૈયાર થઈ જાજો, શિંગાર કરી વસ્ત્રો પહેરી અને બધા તૈયાર થઈ જજો, આપણા પતિદેવ પધારી રહ્યા છે, આપણે એમનું સ્વાગત કરવા માટે આપણા પોતપોતાના મંદિર ઉપર ઉભા રહીશું. પટરાણીઓ જલ્દી જલ્દી માથા મોઢાનો શણગાર કરવા લાગ્યા, વસ્ત્રો પહેરવા લાગ્યા. એવામાં સત્યભામા પધાર્યા. સત્યભામા બધી પટરાણીઓને ઉતાવળથી શણગાર કરતા જોયા એટલે કહું, આટલા બધા ઉતાવળા શું કામ થાવ? પટરાણીઓએ કહું કે રૂકમિણી બેન આવીને કહી ગયા કે પ્રભુ પધારી રહ્યા છે, તો જલ્દી તૈયાર થઈને સન્મુખ જવા માટે તો ઉભા રહીએ ને. ત્યારે કહું, ભાઈ બધી વાત સાચી, પણ ભગવાનને કઈ એક ઉંબરો નથી વટાવવો, 16,000 ઉંબરા વટાવવા છે. એક એક પટરાણીને કેમ છો, મજામાં છીએ, કેમ છો, મજામાં છીએ, એમ કરતા કરતા ભગવાન જ્યાં આપણા ઉંબરે આવશે ને, તો આજે શુક્રવાર છે ને, સોમવાર થઈ જવાનો, તમે યાદ રાખજો. તઈ આપણા મંદિરે પધારશે. પટરાણીઓને થયું કે વાત તો સાચી છે, આટલા બધા પટરાણીઓના આંગણે પ્રભુ એક એક શબ્દ પૂછતા પૂછતા પધારે તો ક્યાં વાત જાય. એટલે સત્યભામાજીએ કહ્યું કે ઉતાવળા થાવ માને, ધીરે ધીરે શણગાર કરો ને ભાઈ સાહેબ, ધીરે ધીરે માથા મોઢાનો શણગાર કરો. અમુક પટરાણીઓને વાત ગળે ઉતરી ગઈ એટલે જરા ધીરે ધીરે શિંગાર કરવા લાગ્યા. ત્યારે અહીંયા સૂતજી લખે છે કે દ્વારકાનાથજીએ શું ચતુરાઈ કરી, તો કે ભગવાને એ જ વખતે પેલા છડીદારને કહ્યું કે તું બરાબર પટરાણીઓના ભવનની વચ્ચે ઉભો રહી જા અને એક હારે છડી પોકાર. કેમ તો કે સહસ્રાણી ચ 16, હું બધાના ઘરમાં એક સાથે પ્રવેશ કરીશ. અને ભગવાન એક સાથે બધા પટરાણીઓના મંદિરમાં પધાર્યા છે. દરેક પટરાણીને એક જ સમાચાર મળ્યા કે ભગવાન મારા ઘરના દરવાજા સુધી આવી ગયા. કોઈને માથાનો ચોટલો વાળવો બાકી હતો, કોઈને અંબોડો ગૂંથવો બાકી હતો, કોઈને ઘરેણા પહેરવા બાકી હતા, કોઈને વસ્ત્રો પહેરવા બાકી હતા. પણ એ પરમાત્માના પટરાણીઓ હતા. ચતુર કેવા છે, જોયું કે આપણે મોડા પડી ગયા છીએ. કર્યું શું, તો કે જે નાના નાના બાળકો હતા. 10મા સ્કંદમાં એક અધ્યાય આપણને સાંભળવા મળશે કે જ્યાં સુખદેવજી પરિવાર વર્ણન કરે છે. ભગવાનને ત્યાં એક એક પટરાણીને ત્યાં 10-10 દીકરા, અને એ એક એક દીકરાની આ 10-10 દીકરા, એટલે એક પટરાણી દીઠ 10 દીકરા 100 પોતરા, એક પટરાણી દીઠ 10 દીકરા 100 પોતરા. એ જે નાના નાના બાળકો હતા એને પટરાણીઓએ આગળ કરી દીધા. જો તમારા દાદાજી આવ્યા, જલ્દી જઈને પૂછો તો ખરા તમારા માટે શું લાવ્યા. એ 10 દીકરા 100 પોતરા જ્યાં દ્વારકાનાથજીને ઘેરી લે, દાદાજી પધાર્યા, દાદાજી પધાર્યા, દાદાજી. એ હજી એને હા હોકારો જ્યાં આપે ત્યાં પટરાણીઓ સજી ધજી અને પરમાત્મા સામે આવીને ઉભા રહી ગયા છે. અધ્યાય એક જ આપ્યો છે અહીંયા દ્વારિકાધીશની લીલાનો, પણ જગતના નાથે જગતને ગ્રસ્ત જીવનની મહત્તા બતાડી છે કે ઘર ધણી કેને કહેવાય, ઘરધણી કેને કહેવાય. ઘરના દરવાજામાં પગ મૂકે. જોજો ઘણા ઘરધણી તો ગજબ ના હોય, એનો પારો ચડેલો જ રહેતો હોય. અને એ જેવા ઘરમાં આવે ને એટલે 95 વર્ષના ડોહીમાંથી લઈને 5 વર્ષનું છોકરું હોય ને બધા બીવા મંડી જાય, ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા. હવે કોઈ બોલ ન કરતા, હવે કોઈ અવાજ ન કરતા. ત્યારે નવાઈ લાગે કે એને ઘરધણી કહેવાય કે બાઘડો, કે જેના આવતા વેત બધા ગભરાઈ જાય. ક્ષમા કરજો, ગ્રસ્ત જીવન એને ન કહેવાય. ઘરધણી કેને કહેવાય, તો કે ડેલીમાં પગ મૂકે ને એ ઘરડાથી લઈને નાનકડા બાળક સુધી બધાના મોઢા ઉપર આનંદ આનંદ છવાઈ જાય. તો માનો કે આ સાચો ઘરધણી છે, કે જેના પગલાં પડે તો બધાને પ્રસન્નતાની અનુભૂતિ થાય, બધાના મુખ ઉપર આનંદ છવાઈ જાય. એનું નામ ઘરધણી. ગ્રસ્ત જીવન બહુ સમજવા જેવું છે. પ્રસન્નતા રાખવી અને બીજાને પ્રસન્નતા આપવી એ ઘરધણીનો પહેલો ધર્મ છે. એને સાચો ઘરધણી કહેવાય, કે જે આમ આવે ત્યાં તો આમ બધા ખુશખુશાલ થઈ જાય કે વાહ ઘરનો માલિક આવ્યો. આ કથા નથી, જીવન જીવવાના સુંદર સોપાનો ભગવાન વેદવ્યાસે પરમાત્માની લીલા ગાઈને આપણને બતાડ્યા છે. ભાગવત ગ્રહસ્થીઓનો ગ્રંથ છે. ગ્રહસ્થીએ કેમ જીવવું, ગ્રહસ્થીનો શું ધર્મ છે, ગ્રહસ્થીના વ્યવહારો કેવા હોય, એનું જ્ઞાન જેટલું તમને ભાગવત કરાવશે એટલું કોઈ નહીં કરાવે. પણ એ જયારે દ્વારિકાની કથામાં સૂતજી એવા આમ મસ્ત બની ગયા. શૌનકજી જો શ્રોતા પણ કેવા છે, સાવધાન શ્રોતા છે. અને શ્રોતા તરીકે મર્યાદા કેવી છે,
શૌનકજીને થયું કે ભાઈ સૂતજી તો કથાકાર છે અને હવે એ કથાના રંગમાં એવા રંગાઈ ગયા છે કે હવે એ દ્વારકાનાથજીની કથા ગાવા માંડશે ને તો પાછી અધિકારીની કથા રહી જશે. પણ શૌનકજીની વિનમ્રતા જુઓ. સૂતજી જયારે આ એક અધ્યાય દ્વારિકા લીલાનો ગાતા હતા અને આમ શૌનકજી આમ સામા હાથ જોડ્યા એટલે સૂતજીએ કહ્યું, કેમ મહારાજ કંઈ કહેવા માંગો છો? શૌનકજીએ કહ્યું કે હા પ્રભુ, એક પ્રશ્ન પૂછવો છે. સૂતજીએ કહ્યું કે પૂછો. એટલે તુરંત આગળના અધ્યાયમાં શૌનકજી પૂછવાની શરૂઆત કરે. અશ્વત્થામ્નોપસૃષ્ટેન બ્રહ્મશીર્ષ્ણોરુતેજસા ઉત્તરાયા હતો ગર્ભ ઈશેના જીવિતા પુનઃ. મહારાજ આપ કથા તો બહુ સુંદર વાંચો છો, પણ એક વાત કહું, એમ લાગે છે કે કોઈ કથા ભૂલાઈ રહી છે. સૂતજીએ તુરંત કહ્યું બોલો કઈ કથા ભૂલાઈ રહી છે? ત્યારે શૌનકજીએ કહ્યું કે જ્યારે દ્વારિકાધીશ પ્રભુ પાંડવોના આંગણેથી જ્યારે વિદાય થઈ રહ્યા હતા પહેલી વખત, ત્યારે ઉત્તરા દોડ્યા હતા અને ઉત્તરાએ દોડતા દોડતા આવી અને ભગવાનના ચરણ પકડી લીધા હતા અને કહ્યું હતું કે મારા પેટમાં રહેલા બાળકને બચાવી લો. આ બાળક કેવલ મારો બાળક નથી, 100 કૌરવો અને 5 પાંડવો, એ 105 કોઈ ધરોહર, 105 જો કોઈ મૂળ હોય તો મારા પેટમાં જ. એટલે કહું છું કે કૌરવો અને પાંડવોના વંશને બચાવી લ્યો. અને ભગવાને ઉત્તરાના પેટમાં જઈ અને અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તાપથી એ ગર્ભની રક્ષા કરી. એટલું તો આપે કીધું, પણ પછી બાળકનું શું થયું એ તો પાછા આપ બોલતા નથી. એવો સુંદર રીતે પ્રશ્ન કર્યો કે કથાકારને એના મૂળ પ્રસંગ ઉપર લઈ આવીને ઉભા રાખી દીધા છે. વળી પાછા સૂતજી અહીંયાથી અધિકારીની કથા કહેવાની શરૂઆત કરે છે. અપીપલદ ધર્મરાજ પિતૃવત રંજયન પ્રજા નિસ્પૃહ સર્વ કામેભ્ય કૃષ્ણ પાદાબ્જ સેવયા. આપણે ત્યાં આજ દિવસ સુધી ના ઇતિહાસ પુરાણોને આપણે જોઈએ તો આપણને સમજાશે કે 2 રાજ્યો જગતમાં એવા વખણાયા કે એની તુલનાએ આજ દિવસ સુધી કોઈ રાજાએ રાજ્ય નથી કર્યું. અને એવા 2 રાજ્ય કયા? તો કે એક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું રાજ્ય, જેને આપણે રામ રાજ્ય કહીએ, અને બીજું ધર્મરાજાએ અનુસરેલું રાજ્ય, એને આપણે ધર્મ રાજ્ય કહીએ છીએ. રામ રાજ્ય ને ધર્મ રાજ્ય એવા થયા કે આજ દિવસ સુધી એની તુલનાએ કોઈ રાજ્ય નથી. રામ રાજ્ય ને ધર્મ રાજ્ય એવા રાજ્ય છે. ધર્મરાજાનું રાજ્ય કેવું હતું? વ્યાસજી લખે છે જ્યાં સમયસર વરસાદ પડતો, જેટલો જોતો હોય એટલો જ વરસાદ પડતો, પૃથ્વી ખૂબ ધન ધાન્ય ને દેવાવાળી, દીકરાઓ જેમ પિતાની આજ્ઞાનું પાલન કરે એમ પ્રજા રાજાની આજ્ઞાનું પાલન કરતી, પૂર્ણ આયુષ્યને ભોગવીને મૃત્યુ થતા. દાખલો નહોતો કે કોઈ યુવાન મૃત્યુ પામ્યો કે કોઈ બાળક મૃત્યુ પામ્યો, પૂર્ણ આયુષ્યને ભોગવતા લોકો, એવું રાજ્ય હતું. આ રીતે ધર્મરાજાનું રાજ્ય કહેવાયું છે. પ્રજા પણ રાજાના આદેશને જેમ દીકરાઓ પિતાની આજ્ઞા પાડે એ રીતે પાડે. મોટામાં મોટી આશ્ચર્યની વાત એ હતી કે ધર્મરાજાના રાજ્યમાં 2 વસ્તુ નહોતી. અને એ 2 વસ્તુ કઈ? તો કે એકેય દવાખાનું નહોતું, કે એકેય કોર્ટ નહોતી, ન્યાયાલય નહોતા અને રૂગ્ણાલય નહોતા. એકેય દવાખાનું નહોતું એના રાજ્યમાં, કે કોર્ટની જરૂરત નહોતી. કાં તો કે અન્યાય થાય તો ન્યાય મેળવવાની વાત હોય ને, રોગ થાય તો આરોગ્યની જરૂરત પડે ને. પણ જ્યાં 2 વસ્તુ નથી. મહાત્માઓએ આ વાતને બહુ મહત્વ આપ્યું છે. જે દેશમાં જાજી કોર્ટ ને જાજા દવાખાના, સમજવું કે ગોરખ ધંધો કરવામાં એ દેશ એટલો જ આગળ છે. આ 2 કોઈ સદગુણની વસ્તુ નથી. ધર્મ રાજ્યમાં 2 વસ્તુ નહોતી, કોર્ટે નહોતી, દવાખાના નહોતા. ધર્મરાજ આ રીતે રાજ્યને ભોગવતા હતા. પણ ભગવાન એક વાત બહુ સ્પષ્ટ સમજાવે છે કે તમે એક વાત યાદ રાખજો, માનવી ગમે એટલો સુખી હોય, ગમે એટલો સમૃદ્ધિ હોય, પણ કરેલા કર્મના ફળ તો બધાઈને ભોગવવા જ પડે. એમાંથી કોઈ બાકાત નથી. તમે જુઓ, પાંડવોની કથા તમે સાંભળો,
આપણે સાંભળીએ છીએ ને, ભગવાન હાજરા હજુર હતા ને, પાંડવોને ભગવાન હાજરા હજુર હતા. જ્યારે જ્યારે પાંડવોને દુઃખ પડતું ને ભગવાનને બોલાવતા, પરમાત્મા દોડી દોડીને પધારતા. દ્રૌપદીના 999 ચીર તો કે ભગવાને પૂર્યા. પછી લાક્ષાગ્રહમાં બાળવાનો જ્યારે આખો પ્રયત્ન કરવામાં આવ્યો તો ત્યારે ભગવાને આવીને બચાવ્યા. મહાભારતના યુદ્ધમાં ભગવાન અર્જુનના સારથી બન્યા. અરે સારથી તો બન્યા, ભગવાન પાંડવોના નોકરે બન્યા. ભગવાન નોકરે બન્યા છે. ભક્ત કવિ દયારામભાઈ થયા. એમણે ગાયું છે, ભક્તિ થકી વશ થાય, દયાનિધિ ભક્તિ થકી વશ થાય, ભવભંજનની ભક્તિ કર્યાથી જન્મ મરણ ભવ જાય જાય, ભક્તિ થકી વશ થાય. એમાં દયારામભાઈ લખે છે, અણવાણે પણ દ્રુપદ સુતાના દાસ બનીને જાય. ભગવાન દાસ થયા હતા. ભીષ્મ સ્તુતિ સાથેના સંબંધની આ કથા છે. જયારે કૌરવો પાંડવોનું યુદ્ધ ચાલતું ત્યારે રાત્રે સભા ભરાય. પછી દુર્યોધનને ત્યાં સભામાં ગણતરી થાય, આજે 5000 ખૂટ્યા, આજે આટલા 1000 ખૂટ્યા, આજે આટલાનો વિનાશ થયો. પછી દુર્યોધન બહુ છંછેડાઈ જતા. પછી દુર્યોધન સભામાં ઉભા થઈને બોલતા, બધા મારું ખાઈ બગાડવામાં જ સમજ્યા છે, બધા મારું ખાઈ બગાડે છે, બાકી કોઈ મને મદદ કરવામાં નથી સમજતા. ખાવા પીવા સિવાય બીજી કોઈ વાત નહીં. એ બીજા બધા તો મૂંગે મોઢે સાંભળી લે, પણ ભીષ્મ દાદાથી સહન નથી. ભીષ્મ દાદાને થયું કે આ પોતરો 24 કલાકે એકવાર ખીચડી ખાવા દે અને એનું મેણું મારે. એ ભીષ્મ દાદાથી જયારે ન રહેવાયું ત્યારે ભીષ્મ દાદાએ કહી દીધું કે દુર્યોધન, હવે બીજી વખત આવા શબ્દો ન બોલતા. તમે જે અમને ખાવા દો છો એનો તમારે બદલો જોઈએ છે ને, હું તમને આવતીકાલે આપી દઈશ. કઈ રીતે? ભીષ્મે કહ્યું કે હું આવતીકાલે પાંડવો વિનાની પૃથ્વી કરી નાખીશ. હું આવતીકાલે પાંડવો વિનાની પૃથ્વી કરી નાખીશ. ચારે કોરા સમાચાર ફેલી ગયા છે. રાતો રાત ગુપ્તચરોએ આ બધાને બાતમી આપી કે જો ભીષ્મ દાદાએ પ્રતિજ્ઞા કરી છે આવતીકાલે પાંડવો વિનાની પૃથ્વી થઈ જવાની છે. આ બધા ગભરાઈ રહ્યા હતા, પણ અર્જુન નિશ્ચિંત હતો. અર્જુનની કથા છે કે રોજ રાત્રે 12 સાડા 12 સૂતો યુદ્ધ ભૂમિમાં. પણ જેથી એને ખબર પડી કે કાલે મરી જવાના છે તેથી 10 વાગ્યામાં પથારી કરીને હોઈ ગયો. નીતિ એમ કે છે કે ચિંતા તુરાણામ ન સુખમ ન નિદ્રા. જેના માથે ચિંતા સવાર હોય ને એને નિદ્રા ના આવે, એને ક્યાંય ચેન ન પડે. અને અર્જુન સુઈ ગયો છે. દ્રૌપદીને બહુ ચિંતા થઈ. દ્રૌપદી આવીને અર્જુનને જગાડે, કેવા વીર પુરુષ છો, કેવા ક્ષત્રિય પુરુષ છો, કઈ તમને કઈ સમજ પડે છે કે નહીં? ભીષ્મ દાદાએ એવડી મોટી પ્રતિજ્ઞા કરી લીધી છે, આવતીકાલે પાંડવો વિનાની પૃથ્વી થઈ જવાની છે, તમને કઈ વિચાર નથી થતો? અર્જુન પાછા જવાબ આપે, દેવી મીઠી મીઠી નિંદર આવે છે, સુખેથી સુવા દે ને, શું કામ આડી આવે છે? દ્રૌપદીએ કહ્યું કે નહીં, જાગો, બચવાનો ઉપાય શોધો, ન ચાલે. પણ અર્જુન વળી પાછો નસકોરા ઘડવા લાગે. પાછા દ્રૌપદી આવ્યા, બીજી વાર જગાડ્યા. પછી અર્જુનથી રહેવાયું નહીં. અર્જુને એટલું કહ્યું કે જો દ્રૌપદી હવે મને હેરાન ન કરતી, નિંદર આવે છે મને સુવા દે. અરે પણ કાલે, અર્જુને કહ્યું કે કાલની વાત કાલે, પેલા મને એક વાતનો જવાબ દે, મારા રથના ઘોડાની લગામ કેના હાથમાં છે? દ્રૌપદી કહું કે એ તો દ્વારિકાધીશ પ્રભુના હાથમાં છે. અર્જુને કહું કે એ દ્વારકા વાળો શું કરે છે જોયા, એ જોઈને મને કે. દ્રૌપદી આવ્યા છે. ભગવાનનો ઉતારો ક્યાં હતો? રણભૂમિમાં ભગવાનને ઉતારો ક્યાં આપ્યો તો ખબર છે? જ્યાં અર્જુનનો રથ રહેતો હતો. ડ્રાઈવરનો ઉતારો ક્યાં હોય? ગેરેજમાં જ હોય ને, એની સુટકેસ ગેરેજમાં જ પડી હોય. એ તો સ્વાભાવિક છે. ભગવાનને પણ ત્યાં જ ઉતારો આપ્યો. એ જે જ્યાં રથને રાખ્યો હતો ત્યાં દ્રૌપદી આવીને જુએ તો દ્વારકાનો ધણી સૂતા નથી, આમથી તેમ ને આમથી તેમ બધી ફરિયાદ કરે. ભગવાન પગ વાળીને બેઠા નથી. દ્રૌપદી આ દ્રશ્ય જો એ જોઈને પાછી અર્જુન પાસે આવીને પાછા અર્જુનને જગાડ્યા, જો તમને કઈ ચિંતા નથી, દ્વારકાના નાથને કેટલી ચિંતા છે, પગ વારીને બેસતા નથી, બસ આમથી તેમ ફૈરા જ કરે, ફૈરા જ કરે છે. અર્જુને પથારીમાંથી ઉઠીને કહ્યું કે હવે તને અક્કલ આવી કે ફરવા વાળો ફૈરા કરે પછી મારે હું કામ ચિંતા કરવી જોઈએ?
મારો સ્વામી તો જાગે છે ને, મારો નાથ તો જાગે છે ને, પછી મને હોઈ જવા દે ને. આપણે તો આપણા નાથને જ પોઢાડી દઈએ છીએ, એટલે આપણે જાગવું પડે છે. પણ જેનો સ્વામી જાગેલો છે એ નિશ્ચિંત છે, એને પછી કોઈ ચિંતા નથી. અર્જુન પાછો સુઈ ગયો છે, દ્રૌપદી કંટાળી ગઈ. પછી તો દ્રૌપદી જ્યાં દ્વારકાનાથજી બિરાજતા હતા ત્યાં આમ સામે જઈને બેઠા છે. ભગવાન આમથી તેમ ફર્યા કરે. રાત્રિના 2 વાગ્યા, 3 વાગ્યા, પરોડિયું થવા આવ્યું. પરમાત્મા પગ વાળીને બેસતા નથી. ત્યારે પછી દ્રૌપદી આમ દ્વારમાં આવીને બોલ્યા છે, કનૈયા હવે તો ભાઈ ઘડીક વાર વિસામો લે, હવે તો પરોડિયું થવા આવ્યું, હવે તો વિસામો લે. અને પરમાત્માનું આમ એકાંત તૂટ્યું. પરમાત્માએ દરવાજામાં દ્રૌપદીને જોઈ. દ્રૌપદીને જોઈને ભગવાનના મુખ ઉપર પ્રસન્નતા છવાઈ ગઈ. દ્રૌપદીને પાસે બોલાવ્યા, તું અહીંયા આવ, જલ્દી મારી પાસે આવ. દ્રૌપદી પાસે આવ્યા એટલે ભગવાને કહ્યું કે બેનબા તું કઈ આવી? દ્રૌપદીએ કહ્યું કે હું 12:30 વાગ્યાની સામે જ બેઠી છું, પણ તારી નજર પડે તો ને. ભગવાને કહ્યું કે અરે બેના, જો તું 12:30 વાગ્યાની આવી ગઈ હતી તો તારે એકવાર મારા સામું આવવું હતું. તું જાણે છે હું ક્યારનો એક ચિંતામાં ફરતો તો મને કઈ રસ્તો નહોતો મળતો, અને તું આવીને તારું મોઢું જોયું ને મને રસ્તો મળી ગયો. કેટલા વાગ્યા? દ્રૌપદીએ કહ્યું કે 3 તો વાગી ગયા છે ને હમણાં 4 વાગશે. પરોડિયું થયું છે. ભગવાને કહ્યું કે એક કામ કર, તું જલ્દી સ્નાન કરી લે. દ્રૌપદીએ જલ્દી સ્નાન કર્યું. કહ્યું કે વસ્ત્ર ધારણ કરી અલંકાર પહેરીને જલ્દી આવી જા, એક પૂજાની થાળી હાથમાં લઈ લે. તૈયાર થઈને દ્રૌપદી આવ્યા. ભગવાને આમ પોતાનું રૂપ એવું બનાવી લીધું, હાથમાં એક મશાલ લીધી. દ્રૌપદીને કે ચાલ. દ્રૌપદી કહું કઈ તરફ? ભગવાને કહું કઈ બોલમાં, બધું તને રસ્તામાં સમજાવીશ. દ્રૌપદીને લઈને પરમાત્મા ચાલતા થયા. પાંડવોની છાવણીમાંથી કૌરવોની છાવણીમાં પ્રવેશ કર્યો. દુશ્મનને ત્યાં જઈ રહ્યા હતા. રસ્તામાં બધું કહું કે આપણે ભીષ્મ દાદા પાસે જઈ રહ્યા છે, કઈ બોલ ન કરતી, હું તને કહું એટલું ત્યાં જઈને કરવાનું છે. પણ હવે દુશ્મનના આંગણે પ્રવેશ કરવો હતો એટલે દ્રૌપદી આમ ચાલે, પણ પગમાં એને મોજડી પહેરેલી, એટલે મોજડીનો આમ ચરાડ અવાજ આવે. દ્વારકાનાથથી દ્રૌપદી સામે જોઈને કે અરે બેન, દુશ્મનને ત્યાં જઈ રહ્યા છીએ, આ તારી મોજડી આપણને છત્તા કરી દેશે. દ્રૌપદી મૂંઝાણા, હાથમાં પૂજાની થાળી, કઈ રીતે મોજડી કાઢવી? ભગવાનને યાદ આવ્યું એટલે કે ઉભી રહે, તારું કામ નથી. પરમાત્મા નીચે બેઠા, નીચે બેસી અને એના 2 પગમાંથી મોજડી કાઢીને એને આમ બંનેને ભેગી કરીને બગલમાં મૂકી દીધી. દ્રૌપદી ના તો આમ રૂવાડા ઉભા થઈ ગયા કે જે પ્રભુના ચરણારવિંદને અમે સ્પર્શ કરીએ, જેના ચરણને અમે ધોઈએ, અને એ પ્રભુ મારા પગની મોજડી ઉઠાવે. ભગવાને કહ્યું કાંઈ બોલમાં, તું હાલી આવ બસ. વળી જરા આગળ ચાલ્યા તો દ્રૌપદીના પગમાં જે ઝાંઝર પહેરેલા એનો રણકાર થાય. વળી ભગવાન રોકાઈ ગયા, બેન આ ઝાંઝર આડા આવે છે. પછી તો દ્રૌપદી લાચાર થઈ ગઈ, આમ પોતાના પગને આગળ કર્યો કે જે મોજડીઓ તે કાઢી લીધી એમ ઝાંઝર તું જ કાઢી લે. હવે ભગવાને ઝાંઝરનો આંકડીઓ કાઢવા જાય પણ આંકડીઓ ખુલે નહીં. પરમાત્માએ ઈશારો કર્યો કે આ આંકડીઓ ખુલતો નથી. દ્રૌપદીએ કહ્યું કે ખુલે ક્યાંથી? મેં એને દાંતથી ચાવી નાખ્યો છે. આગળ એવી વાતો પ્રસિદ્ધ હતી કે ઘણા સાસુજી બહુ કડક સ્વભાવના હોય, પછી વહુ દીકરીઓને જાજા ઘરેણા પહેરવા ના દે, પછી ક્યાંક જવું હોય ને ત્યારે પહેરવા દે, પછી અહીંયાથી આવે તો પાછા તરત કઢાવી નાખે, હાલો જલ્દી કાઢો બધાય. પછી વહુ હોય ગજબની હોય, એકાદ ચેન કે બહુ પોતાને ગમતો હોય ને એને ન કાઢવો એટલે શું કરે તો કે એનો આંકડીઓ ચાવી જાય. પછી ઓલા હાહોજી કાઢવા પ્રયત્ન કરે પણ નીકળે ક્યાંથી? અંગૂઠામાં લોહી નીકળે પણ એ ચેન નીકળે નહીં. પછી કે હવે ભલે પડ્યો. એમ દ્રૌપદીની આ ચતુરાઈ હતી. એ બોલી છે રીતસર કે મેં આંકડીઓ ચાવી નાખ્યો છે, નહીં તો કુંતામાં કઢાવી નાખે છે. તારે એને ખોલવું હોય તો તું દાંતથી ખોલ તો ખુલશે. હવે પગમાં પહેરેલા ઝાંઝરનો આંકડીઓ દાંતથી ખોલવા માટે દ્વારકાના ધણીને દ્રૌપદીના ચરણમાં સાષ્ટાંગ દંડવત કરવા પડ્યા. ત્યારે એ મુખમાં આંકડીઓ આવ્યો, ભગવાને ખોલ્યો, 2 ઝાંઝર લઈ પરમાત્માએ માથા ઉપર પટકો બાંધ્યો તો એ પટકામાં ખોસી દીધા છે. અને દ્રૌપદીને લઈને પરમાત્મા સીધા ભીષ્મ દાદાના તંબુ પાસે પહોંચ્યા છે. ત્યાં જઈ અને ઉભા રહ્યા એટલે પેલા દ્વારપાળોએ પેલા તો આમ આડા શસ્ત્રો મૂકી દીધા છે. કોણ છે? દ્વારકાના નાથે પણ આમ મોડું ભારમાં રાખીને કે અરે ભાઈ, કૌરવોના પટરાણી છે, દાદાને પગે લાગવા આવ્યા છે, રોકો છો કેમ?
ભગવાને પરિચય ગજબનો આપ્યો છે. કૌરવોના પટરાણી, દ્રૌપદી પાંડવોની પટરાણી છે. બોલ્યા છે કૌરવ, તો શું ભગવાન અસત્ય બોલ્યા? તો કે નહીં, વ્યવહાર ધર્મથી વિચારીએ તો ભગવાન અસત્ય નથી બોલ્યા. પરિચય હંમેશા મોટાથી આપવામાં આવે. સૌથી ઝીણકા ભાઈના દીકરાના લગ્ન હોય અને એ ઝીણકો ભાઈ જયારે દીકરાના લગ્ન કરતો હોય ત્યારે કંકોત્રી છપાવે ને, ત્યારે તમે જોજો એમાં લિખિતન તરીકે પેલા મોટા ભાઈનું નામ લખવું પડે, પછી વચલા ભાઈનું નામ લખવું પડે અને પછી સૌથી નાનકડા ભાઈનું નામ આવે.